સ્વાગત છે તમારું મારી ચેનલ પર। તો આજે આપણે બનાવીશું ભજીયામાં ખાવા માટે બેસનની ચટણી। તો ચાલો બનાવીએ। પહેલાં મેં આ એક પાટકીમાં 3 ચમચી ચણાનો લોટ લીધો છે। તેમાં આપણે થોડું પાણી નાખીને મિક્સ કરી દેવાનું છે। હવે આપણે એક કઢાઈમાં 1 ચમચી જેટલું તેલ લઈ લઈશું। તેલ ગરમ થયા પછી આપણે તેમાં ચપટી રાઈ નાખી દઈશું। હવે આપણી રાઈ તતડી ગઈ છે, તો જે મિશ્રણ બનાવ્યું હતું તે નાખી દેવાનું છે અને અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું। હવે આપણે તેને બરાબર મિક્સ કરી લેવાનું છે। આપણે આમાં 2-3 ચપટી જેટલી હળદર નાખી દઈશું। છેલ્લા આપણે હવે 1 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું। હવે આપણે તેને થોડી વાર ઉકળવા દેવાની છે। હવે આપણી બેસનની ચટણી થઈ ગઈ છે તૈયાર। તમે એને ભજીયાની જોડે ગરમ ગરમ ખાઓ। જો તમને આ બેસન ચટણીની રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।